नमस्कार विद्यार्थी मित्रों, कृष्ण कन्या विद्या संकुल गुंदरण तेमज श्री विवेकानंद विनय मंदिर तलाड़ानी यूट्यूब चैनल में आप सबनु हार्दिक स्वागत है। हवे आजना लेक्चर नी अंदर आपणे धोरण 9 नी अंदर जे 8मा चैप्टर नो अभ्यास करीए छीए गति एने आपणे आगळ वधारीए तो छेले आपणे एक उदाहरण छे जोयुं हतुं, उदाहरण 8.2। हवे त्यार पछीनुं एक उदाहरण छे बाकी छे एनी आपणे थोड़ीक माहिती छे मेळवीए तो उदाहरण जो है आपणे 8.3। जो आवा उदाहरणों परीक्षा अंदर पूछाय छे एटले केवी रीतना गणतरी करवी, कारण के जो खास करीने भौतिक विज्ञान नी अंदर दाखलाओ छे ए दाखलाओनी अंदर तमे रकम ने समझी लो एटले मोटा भागने तमने खबर पड़ी जाए दाखलो छे ए आवड़ी जाए, कारण के रकम नी अंदर तमारी पासे क्या मूल्य छे अने तमने शुं मेळवानुं कीधुं आटली वस्तु छे खबर पड़वी जोईए। तो जो आपणे उदाहरण 8.3 हवे तमारी टेक्स्टबुकनी अंदर जे उदाहरण आपेलू छे एनी अंदर एवुं छे के एक उषा नामनी छोकरी छे ई 90 मीटर लांबू एक स्विमिंग पूल छे। हवे आ स्विमिंग पूलनी अंदर ई एक छेड़ेथी बीजा छेड़े अने ए ज मार्गे पाछी पोताना मूळ स्थाने तरी अने आवे छे, एटले कुल ई 180 મીટરનું અંતર કાપે છે અને આ આટલું અંતર કાપવા માટે એને એક મિનિટ જેટલો સમયગાળો લાગે છે। તો તમને એમ કીધું છે કે એ જે ઉષા છે એની સરેરાશ ઝડપ અને સરેરાશ વેગ આ બંનેના મૂલ્યો છે આપણે મેળવવાના છે। ફરીથી કહું, જો એ ધ્યાન આપજો કે એક સ્વિમિંગ પુલ છે એવું માની આપણે કે આવો લાંબો એક શું છે સ્વિમિંગ પુલ છે, અહીંથી લઈને અહીંયા સુધીનું અંતર કેટલું છે તો કે 90 મીટર, કેટલું છે 90। તો એના એક છેડેથી ઉષા નામની છોકરી છે એ અહીંથી પાણીની અંદર તરવા માટે જાય છે, તો એ અહીંથી તરી અને સામેને છેડે જાય, ત્યાંથી પાછી એ જ માર્ગે ફરી અને પોતાના મૂળ સ્થાને આવે, એટલે સીધી વાત છે કે 90 મીટર આ છેડેથી પહેલાં છેડા સુધીનું અંતર અને ત્યાંથી ફરી પાછી પહેલાં અહીં આવે છે એટલે 90 મીટર બીજું, એટલે કુલ કેટલું થયું 180 મીટર। પરંતુ અહીંથી ત્યાં જાય અને ત્યાંથી ફરી પાછી અહીંયા પહોંચતા એને કેટલો સમય લાગે તો કે એક મિનિટનો સમયગાળો લાગે છે। તો આપણે એ જે ઉષા છે એની સરેરાશ ઝડપ અને સરેરાશ વેગ છે મેળવવાનો છે, બરાબર? તો જોઈએ આપણે, તો આપણી પાસે ક્યાં મૂલ્ય છે તો કે એક તો કાપેલું કુલ અંતર છે અને એ અંતર કાપવા માટે લાગતો સમય છે, તો કુલ અંતર કેટલું છે કાપેલું કુલ અંતર, તો મેં તમને હમણાં જ કીધું કે 90 મીટર જાય છે 90 મીટર આવે છે 90 180, અને ઓલરેડી તમારે ટેક્સ્ટબુકની અંદર ઉલ્લેખ જ છે કે કુલ કેટલું અંતર કાપે છે 180 મીટરનું અંતર કાપે છે અને આ અંતર કાપવા માટે લાગતો સમય, તો કુલ સમય 1 મિનિટ। હવે આ મિનિટ છે કારણ કે આપણને ખબર છે કે સમય છે એનો પ્રમાણભૂત એકમ કયો તો કે સેકન્ડ, પણ તમને અહીંયા સમય કેમાં આપેલો છે તો કે મિનિટમાં આપેલો છે, તો શું કરવાનું કે મિનિટ છે ને સેકન્ડમાં ફેરવી નાખવાનું, એવી રીતના એ પણ કાળજી રાખવાની, પણ ઓલરેડી આપણી પાસે અહીંયા અંતર છે મીટરમાં જ છે કારણ કે અંતર છે એનો પ્રમાણભૂત એકમ મીટર જ છે, એટલે અહીંયા કોઈ ક્યાંય ફેરવવાની જરૂર નથી। પણ હા, અહીંયા સેન્ટીમીટર હોય કે કિલોમીટર હોય તો તમારે એને કેમાં ફેરવવું પડે મીટરની અંદર ફેરવવું પડે, પણ ઓલરેડી અહીંયા મીટર જ આપેલું છે એટલે એનું રૂપાંતરણ કરવાની જરૂર નથી, પરંતુ અહીંયા સમય છે તમને મિનિટમાં આપેલો છે એટલે એ મિનિટ છે એને કેમાં ફેરવશું તો કે સેકન્ડમાં ફેરવશું, તો તમને ખબર છે કે 1 મિનિટમાં કેટલી સેકન્ડ હોય તો કે 1 × 60, તો 60 × 60 કેટલી સેકન્ડ થઈ 60 સેકન્ડ, બરાબર? એ આપણને ખબર છે, તો અંતર છે આપણી પાસે, કુલ સમય છે। હવે તો કે સ્થાનાંતર, તો સ્થાનાંતર કેટલું કરે છે તો કે આપણને ખબર છે કે અહીંયા ઉષા છે એ પોતાના સ્થાનમાં ફેરફાર કરતી નથી,
એટલે સ્થાનાંતરનું મૂલ્ય તો ઝીરો જ થશે, કારણ કે અંતિમ સ્થાન અને પ્રારંભિક સ્થાન બંને એક જ છે. એટલા માટે સ્થાનાંતર ઝીરો મીટર, બરાબર. આટલી વસ્તુ છે. હવે આપણને મેળવવાનું શું કીધું છે? તો કે સરેરાશ ઝડપ અને સરેરાશ વેગ. તો જોઈએ આપણે, તો પહેલા આપણે સરેરાશ ઝડપ મેળવીએ. તો સરેરાશ ઝડપનું સૂત્ર શું થશે? તો એવું આપણે ભણી ગયા છે કે પદાર્થ એક આપેલું કુલ અંતર ના છેદમાં તે અંતર કાપવા માટે લાગતો કુલ સમય. તો એ ટૂંકમાં લખીએ આપણે કે સરેરાશ ઝડપ બરાબર કુલ અંતર ના છેદમાં કુલ સમયગાળો, બરાબર. અથવા તમે સાંકેતિક પરિભાષામાં પણ લખી શકો કે v ઇઝ ઇક્વલ ટુ s અપન t, તો એ શોર્ટમાં પટી જાય, બરાબર. અથવા સરેરાશ ઝડપ બરાબર કુલ અંતરના છેદમાં કુલ સમય. તો આપણી પાસે કુલ અંતર છે જ, કેટલું છે? 180 મીટર. તો કુલ અંતર છે કેટલું છે? 180 મીટર. ના છેદમાં કુલ સમય પણ છે આપણી પાસે, કેટલો છે? એક મિનિટ. તો આપણે મિનિટમાં સમય લેવાનો નથી, આપણે જે સેકન્ડમાં ફેરવો છે એ લેવાનો છે. કેટલી સેકન્ડ છે? 60 સેકન્ડ. તો છેદમાં કુલ સમય કેટલો? તો કે 60. આ મીંડું ગયું, આ મીંડું ગયું. 6 × 3 = 18. કેટલા વધ્યા? તો કે 3 મીટર પ્રતિ સેકન્ડ. તો આપણને શું મળી ગયું? તો કે ઉષા છે એની સરેરાશ ઝડપ છે આપણને મળી છે. ચાહે મીટર પ્રતિ સેકન્ડ પર લખી શકો અથવા તો આમ પણ લખી શકો, આ સેકન્ડને ઉપર લઈ લો એટલે અથવા મીટર સેકન્ડ ઇન્વર્સ 1 એમ પણ લખી શકાય. તો આ આપણને શું મળ્યું? તો કે ઉષાની સરેરાશ ઝડપ મળી છે. હવે આપણને બીજું શું મેળવવાનું કીધું છે? તો કે સરેરાશ વેગ, એ પણ જોઈ લઈએ આપણે. તો સરેરાશ વેગનું સૂત્ર પણ આપણે ભણી ગયા કે પદાર્થે કરેલું સ્થાનાંતર ના છેદમાં લાગતો સમય. તો સરેરાશ વેગનું સૂત્ર શું થશે? તો કે સ્થાનાંતર ના છેદમાં સમય. બરાબર. તો આ જે ઉષા છે એ કેટલું સ્થાનાંતર કરે છે? તો આપણે જોઈ શકીએ છીએ કે આ છેડેથી એ તરવા માટે પાણીની અંદર પડે છે, ફરી પાછી સામેના છેડેથી આ છેડે પહોંચે છે. એટલે કે સમયની સાથે એના સ્થાનમાં કોઈ પણ જાતનો ફેરફાર થતો નથી. મતલબ કે ઉષા છે એ સ્થાનાંતર કરતી નથી, કારણ કે પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન બંને એક જ છે. અને જ્યારે કોઈ પણ પદાર્થ છે એનું અંતિમ સ્થાન અને પ્રારંભિક સ્થાન એક જ હોય ત્યારે સ્થાનાંતરનું મૂલ્ય કેવું મળે છે? 0. અને આપણે લખેલું છે કે સ્થાનાંતર કેટલું કરે છે? તો કે 0 મીટર. તો સ્થાનાંતર બરાબર 0 મીટર, ના છેદમાં લાગતો સમય 60. તો આપણને ખબર છે કે 0/60 કરો એટલે જવાબ શું મળે? 0 મીટર પ્રતિ સેકન્ડ. એટલે યાદ રાખશું આપણે કે એ જે ઉષા છે એનો સરેરાશ વેગ કેટલો મળશે? 0 મીટર પ્રતિ સેકન્ડ છે મળશે. એટલે આવી રીતના તમને રકમની અંદર તમારે ખાલી ધ્યાન એ રાખવાનું છે કે કોઈ પણ દાખલો પૂછાય તો તમારી પાસે ક્યાં ક્યાં મૂલ્યો છે, તમને શું આપેલું છે અને એને આધારે તમને શું મેળવવાનું કીધું છે એ ખાસ યાદ રાખી અને દાખલાની ગણતરી છે કરવાની છે, બરાબર. તમને ખાલી ખબર પડી જાય કે આપણી પાસે આટલા મૂલ્યો છે, આપણને સરેરાશ ઝડપ મેળવવાનું કીધું તો તમને સીધું સરેરાશ ઝડપનું સૂત્ર મૂકવાનું, તમને સરેરાશ વેગ મેળવવાનું કીધું તો સીધું કેનું સૂત્ર મૂકવાનું? સરેરાશ વેગ છે એનું સૂત્ર છે મૂકવાનું, બરાબર. તો આવી રીતના દાખલા પૂછાય તો સરળતાથી આપણે ગણી શકીએ. હવે ત્યાર પછીનો મુદ્દો આપણે છે કે વેગના ફેરફારનો દર. તો યાદ રાખશો આપણે કે જો કોઈ પણ ગતિમાન પદાર્થ છે એ અચળ વેગથી ગતિ કરતો હોય, શું કરતો હોય? અચળ વેગથી ગતિ કરતો હોય તો સમયની સાથેનો વેગ કેવો હશે? સરખો. અચળનો મતલબ એવો થાય કે સરખો, વધારો ઘટાડો થતો નથી. તો એના વેગમાનમાં એના વેગના ફેરફારનો દર છે તમને
શૂન્ય છે મળશે, પરંતુ રોજિંદા જીવનની અંદર વ્યવહારની અંદર ગતિમાન પદાર્થો છે એ અચળ વેગથી ગતિ કરતા નથી, કારણ કે સમયની સાથે એનો વેગ છે એ બદલાય છે, સમયની સાથે એનો વેગ છે કેવો હોય છે, જુદો જુદો હોય. તો આ અનિયમિત વેગથી ગતિ કરતા પદાર્થો છે એના વેગના ફેરફારનો દર છે એ શૂન્ય હોતો નથી. તો એટલા માટે આ જે અનિયમિત વેગ કરતા જે પદાર્થો છે એના માટે એક અગત્યની પ્રવેગ નામની ભૌતિક રાશિ છે એની આપણે વાત છે કરવાના છીએ. તો હવે આપણે જોવાનું છે પ્રવેગ નામની ભૌતિક રાશિ. ખાસ યાદ રાખજો કેના વિશે ભણશું, પ્રવેગ અથવા તો વેગના ફેરફારનો દર. તો આની અંદર સૌપ્રથમ પહેલાં આ પ્રવેગ છે એની આપણે વ્યાખ્યા લખશું અને ત્યાર પછી એના સૂત્રની વાત છે કરશું. તો પ્રવેગ કોને કહેવાય, તો એની બે વ્યાખ્યા આપેલી છે, એ બેમાંથી તમને જે અનુકૂળ લાગે, તમને જે સરળ લાગે એ વ્યાખ્યા છે યાદ રાખવાની છે. તો પ્રવેગ કોને કહેશું, તો કે એકમ સમયમાં, જો ફરી પાછો શબ્દ આવ્યો છે એકમ સમયમાં, આની પહેલાં પણ આપણે વાત કરી હતી કે એકમ સમયમાં એવો શબ્દ આવે એનો મતલબ એવો થાય કે સમયના કોઈ પણ એકમમાં, કારણ કે વ્યવહારની અંદર આપણે સમયના ત્રણ એકમો છે એ વાપરીએ છીએ, સેકન્ડ, મિનિટ અને કલાક. તો એક કલાકમાં, એક મિનિટમાં અથવા તો એક સેકન્ડમાં, એટલે યાદ રાખશું કે એકમ સમયમાં ગતિમાન પદાર્થના વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે. યાદ રાખજો, એકમ સમયમાં ગતિમાન પદાર્થના વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે, અથવા ગતિમાન પદાર્થના વેગમાં થતા ફેરફારના સમય દરને પણ પ્રવેગ તરીકે ઓળખવામાં આવે છે. તો બંને વ્યાખ્યા છે આપણે લખીએ છીએ. તો પ્રવેગ કોને કહેશું, તો કે એકમ સમયમાં ગતિમાન પદાર્થના વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે. બરાબર, અથવા બીજી વ્યાખ્યા કંઈક આવી આપી શકાય કે ગતિમાન પદાર્થના વેગમાં થતા ફેરફારના સમય દરને પ્રવેગ કહે છે. બરાબર, એકમ સમયમાં ગતિમાન પદાર્થના વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહેવાય, અથવા ગતિમાન પદાર્થના વેગમાં થતા ફેરફારના સમય દરને પણ પ્રવેગ તરીકે ઓળખવામાં આવે છે. બરાબર, ત્યાર પછી પ્રવેગ છે એની સંજ્ઞા, પ્રવેગ છે એની સંજ્ઞા સ્મોલ એ તરીકે ઓળખવામાં આવે, યાદ રાખજો. કેના તરીકે ઓળખવામાં આવે, સ્મોલ એ, કેપિટલ નહીં, બરાબર, સ્મોલ એ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી એના સૂત્રની થોડીક ચર્ચા કરીએ આપણે. તો પ્રવેગ બરાબર વેગમાં
થતો ફેરફાર. ના છેદમાં સમયગાળો. હવે વેગમાં થતો ફેરફાર કેમ ખબર પડશે? દાખલા તરીકે તમને એક ઉદાહરણ આપું કે ભાઈ, કોઈ ગતિમાન પદાર્થ છે એ 40 કિલોમીટર પ્રતિ કલાકના વેગથી ગતિ કરે છે અને ત્યાર પછીની 5 સેકન્ડમાં એનો વેગ વધી અને 50 કિલોમીટર પ્રતિ કલાક થયો છે, તો એના વેગમાં કેટલો ફેરફાર થયો? તો તમે તરત કહેશો કે એના વેગમાં 10 કિલોમીટર પ્રતિ કલાક જેટલો ફેરફાર થયો. તમે કેમ કર્યું? તો કે આપણે કંઈ નથી કર્યું, અંતિમ વેગમાંથી પ્રારંભિક વેગ શું કર્યો છે? બાદ કર્યો છે. એટલે વેગમાં કેટલો ફેરફાર થયો આપણને ખબર પડી જશે. એટલે ખાસ યાદ રાખશો આપણે કે વેગમાં થતો ફેરફાર તમારે જાણવો હોય તો શું કરવાનું? તો કે અંતિમ વેગમાંથી પ્રારંભિક વેગ, પ્રારંભિક એટલે કે શરૂઆતનો, અંતિમ એટલે કે છેલ્લો, છેલ્લા વેગમાંથી પ્રારંભિક વેગ છે શું કરવાનો? બાદ કરી નાખવાનો. એટલે સૂત્ર કંઈક આવું થશે કે પ્રવેગ બરાબર અંતિમ વેગ માઇનસ પ્રારંભિક વેગ ના છેદમાં સમય. એને સાંકેતિક પરિભાષામાં લખવું હોય તો પ્રવેગ છે એની સંજ્ઞા થશે એ ઇઝ ઇક્વલ ટુ અંતિમ વેગ એટલે કે વી, અને પ્રારંભિક વેગ એટલે કે યુ. ના છેદમાં ટી. ખાસ વસ્તુ યાદ રાખવાની છે કે એ ઇઝ ઇક્વલ ટુ વી માઇનસ યુ ના છેદમાં ટી. આ પ્રવેગ મેળવવા માટેનું સૂત્ર છે, બરાબર. એની સંજ્ઞા એ છે આપણને ખબર છે, એનું સૂત્ર છે આપણને મળી ગયું છે કે અંતિમ વેગ માઇનસ પ્રારંભિક વેગના છેદમાં ટી. ટી એટલે કે સમય, બરાબર. આ ઉપરાંત હજી પણ આની અંદર પ્રવેગ છે ને, કોઈ પણ ગતિમાન પદાર્થ છે ને એ કાં તો પ્રવેગિક ગતિ કરતો હોય અને કાં તો પ્રતિપ્રવેગિક ગતિ કરતો હોય. તો હવે આપણે હવે પછીના જે નેક્સ્ટ લેક્ચરની અંદર પ્રવેગ છે એ ક્યારે પ્રવેગિક ગતિ કરતો હશે અને ક્યારે એક પદાર્થ પ્રતિપ્રવેગિક ગતિ કરતો હશે એના વિશે પણ વાત કરશું, કેવી રીતના ખબર પડે, અને એના એકમ છે એની ચર્ચા છે એ હવે પછીના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે કરવાના છીએ. તો આ લેક્ચરની અંદર આપણે અહીંયા સુધી રાખીએ. ઓકે, થેન્ક યુ.